વેલકમ ટુ ધ નેક્સ્ટ વિડીયો લેક્ચર સ્ટુડન્ટ્સ. આપણે ગયા લેક્ચરમાં 10.4 પૂરો કર્યો અને સ્વાધ્યાય 10ના સ્ટુડન્ટ્સ પહેલાં 3 દાખલા આપણે ગણ્યા. હવે સ્ટુડન્ટ્સ આ ચેપ્ટરનો આપણે છેલ્લો ટોપિક લઈએ છીએ સદિશ ત્રિગુણન. સદિશ ત્રિગુણન આનું ઇંગ્લિશ થાય બોક્સ પ્રોડક્ટ અથવા સ્કેલર ટ્રિપલ પ્રોડક્ટ, સદિશોનું ત્રિગુણન. હવે કોઈ પણ શૂન્યેતર સદિશ એ, બી અને સી માટે એ ડોટ બી ક્રોસ સી આનો જે કંઈ જવાબ આવે અથવા આના મૂલ્યને સદિશનું ત્રિગુણન, સ્કેલર ટ્રિપલ પ્રોડક્ટ અથવા બોક્સ પ્રોડક્ટ કહે છે. હવે સ્ટુડન્ટ્સ વિચારો, બી ક્રોસ સી છે એ સદિશ, એનો ડોટ ગુણાકાર એ સાથે લઈએ તો જવાબ કેવો આવે? અદિશ. માટે સદિશ ત્રિગુણનનો જવાબ સ્ટુડન્ટ્સ હંમેશા અદિશ આવે. કોઈ પણ 3 શૂન્યેતર સદિશ એ, બી અને સી માટે સ્ટુડન્ટ્સ એ ડોટ બી ક્રોસ સી ના મૂલ્યને સદિશોનું ત્રિગુણન કહે છે, બોક્સ પ્રોડક્ટ અથવા સ્કેલર ટ્રિપલ પ્રોડક્ટ. અને આ ત્રિગુણનનો જવાબ હંમેશા સ્ટુડન્ટ્સ અદિશ આવે. હવે આના અવલોકનો સ્ટુડન્ટ્સ, એમાં સૌથી પહેલું અવલોકન અથવા આને બોક્સ એ, બી અને સી દ્વારા પણ દર્શાવાય. બોક્સ પ્રોડક્ટને સ્ટુડન્ટ્સ બોક્સ ઓફ એ, બી અને સી દ્વારા પણ દર્શાવી શકાય. હવે સ્ટુડન્ટ્સ આના અવલોકનમાં પહેલું અવલોકન કે બોક્સ પ્રોડક્ટનું મૂલ્ય હંમેશા અદિશ. એટલે પ્રથમ અવલોકન એ ડોટ બી ક્રોસ સી નું મૂલ્ય અદિશ. એટલે કે સ્ટુડન્ટ્સ આનો જવાબ હંમેશા રિયલ કોન્સ્ટન્ટ. હવે સ્ટુડન્ટ્સ સમાંતર ફલકનું ઘનફળ, પહેલાં તો એ સમજો કે સમાંતર ફલક એટલે શું. હવે બધાએ સમઘન તો જોયું છે, ક્યુબ. એક ક્યુબની દરેક બાજુ ચોરસની જગ્યાએ સમાંતર બાજુ ચતુષ્કોણ લો સ્ટુડન્ટ્સ તો બનતી આકૃતિ છે એ શું થઈ જાય? સમાંતર ફલક. હજી એકવાર, બધાએ સમઘન જોયું હોય, સમઘનની દરેક બાજુ ચોરસ હોય. હવે જો સમઘનની દરેક બાજુ ચોરસની જગ્યાએ સમાંતર બાજુ ચતુષ્કોણ લો સ્ટુડન્ટ્સ તો મળતી જે આકૃતિ હોય એને શું કહેવાય? સમાંતર ફલક. હવે કોઈ પણ સમાંતર ફલકની પાસેની ધાર અથવા બાજુઓ સદિશ એ, બી અને સી દ્વારા દર્શાવાય તો સમાંતર ફલકનું ઘનફળ સ્ટુડન્ટ્સ, સમાંતર ફલકનું ઘનફળ સ્ટુડન્ટ્સ બરાબર મોડ્યુલસ ઓફ બોક્સ ઓફ એ, બી, સી. કારણ કે બોક્સ પ્રોડક્ટનો જવાબ સ્ટુડન્ટ્સ રિયલ કોન્સ્ટન્ટ આવે જેનું મૂલ્ય ધને હોઈ શકે અને ઋણે હોઈ શકે. સ્ટુડન્ટ્સ વોલ્યુમ, ઘનફળ ક્યારે ઋણ લઈ શકાય નહીં. પછી જો સદિશ એ, બી, સીના અદિશ ઘટકો A1, A2, A3, B1, B2, B3 અને C1, C2, C3 હોય સ્ટુડન્ટ્સ તો બોક્સ ઓફ એ, બી અને સી નું મૂલ્ય બરાબર ડિટર્મિનન્ટ A1, A2, A3, B1, B2, B3 અને C1, C2, C3. એટલે box of vectors ABC is nothing but the value of determinant formed by the rows A1, A2, A3, B1, B2, B3 students and C1, C2, C3 students. એટલે box is nothing. બોક્સનો આન્સર સ્ટુડન્ટ્સ ડાયરેક્ટલી મેળવવો હોય તો આપણે નિશ્ચયકના મૂલ્ય દ્વારા મેળવી શકીએ. પછી સ્ટુડન્ટ સાયક્લિક પ્રોપર્ટી ઓફ બોક્સ પ્રોડક્ટ, આ ખૂબ જ અગત્યનું. પેટી ગુણનનો ચક્રીય ગુણધર્મ. સ્ટુડન્ટ્સ આ પછીનું જે અવલોકન છે એ ખૂબ જ અગત્યનું છે સ્ટુડન્ટ્સ. સાયક્લિક પ્રોપર્ટી ઓફ બોક્સ પ્રોડક્ટ, અવલોકન નંબર 4. box of A, B and C
equal to box of B, C, A, and that is equal to box of C, A. જેમ ઓલું IJK નું સર્કલ તમે ફિઝિક્સમાં સમજાવો એ જ રીતે સ્ટુડન્ટ્સ A પછી B પછી C અને પાછો C પછી A. આને કહેવાય સ્ટુડન્ટ સાયક્લિક પ્રોપર્ટી ઓફ બોક્સ પ્રોડક્ટ. પછી સ્ટુડન્ટ્સ અહીંયા ડોટ અને ક્રોસની અદલા બદલીનો નિયમ છે. આ પણ અગત્યનું છે. A ડોટ B ક્રોસ C ઇઝ ઇક્વલ ટુ A ક્રોસ B ડોટ C. અહીંયા ક્રોસ કરું ને અહીંયા ડોટ કરું તો જવાબ સરખો આવે. આ આપણે નિશ્ચયકના મૂલ્યથી સ્ટુડન્ટ્સ ચકાસી શકીએ. પછી સ્ટુડન્ટ્સ બોક્સમાં કોઈ પણ બે સદિશની અદલા બદલી કરો તો મળતા બોક્સનું મૂલ્ય આપેલા બોક્સની વિરોધી સંખ્યા થાય. આ નિશ્ચાયકના ગુણધર્મો ઉપર આધારિત છે. નિશ્ચાયકની કોઈ પણ બે રો અથવા બે કોલમની અદલા બદલી કરીએ તો મળતા નિશ્ચાયકનું મૂલ્ય સ્ટુડન્ટ્સ આપેલા નિશ્ચાયકની વિરોધી સંખ્યા થાય. એટલે કે બોક્સ ઓફ A, B, C is equal to minus of box of A, C, B. And then last but not the least, box of A, B, A is equal to 0. પેટી ગુણનમાં જો બે સદિશ સમાન હોય સ્ટુડન્ટ્સ તો પેટી ગુણનનું મૂલ્ય હંમેશા 0 આવે. In a box product, if two vectors are equal students, then the value of box product is always 0. Students આ સાતે સાત ગુણધર્મો મિનિમમ 4 વાર લખી અને યાદ રાખવા પડશે. હવે સ્ટુડન્ટ્સ આપણે સ્વાધ્યાય 10.5 લઈએ છીએ. એનો ચાલો પહેલો જ પ્રશ્ન છે કે જો વેક્ટર A, B અને C આપેલા હોય તો બોક્સ ઓફ A, B અને C શોધો. હજી એક ટોપિક બાકી છે સ્ટુડન્ટ્સ, એ હું તમને કરાવું, પણ પહેલાં આપણે એક આ પ્રશ્ન ગણી લઈએ, પછી ટોપિક જ્યારે એનું સૂત્ર આવે ત્યારે હું તમને સમજાવીશ. એ સાવ સહેલું છે. હવે સ્ટુડન્ટ સ્વાધ્યાય 10.5નો પ્રથમ પ્રશ્ન, વેક્ટર A, વેક્ટર B અને વેક્ટર C સ્ટુડન્ટ્સ આપણને આપેલા છે સ્ટુડન્ટ્સ, અને આની ઉપરથી સ્ટુડન્ટ્સ આપણે બોક્સ ABCનું મૂલ્ય મેળવવાનું છે સ્ટુડન્ટ્સ. હવે સ્ટુડન્ટ્સ વેક્ટરના આપણે ડાયરેક્ટલી અદિશ ઘટકો લખીએ. વેક્ટર એના અદિશ ઘટકો 1, -2, 3. 1, -2, 3. વેક્ટર બીના અદિશ ઘટકો 2, -3, 1 અને વેક્ટર સીના અદિશ ઘટકો 3, 1, -2. હવે બોક્સ ઓફ A ડોટ B ક્રોસ C is equal to determinant row wise A1, A2, A3, 1, -2, 3, 2, -3, 1, 3, 1 અને -2. હવે સ્ટુડન્ટ્સ ખાલી આપણે આ નિશ્ચાયકનું મૂલ્ય મેળવવાનું છે સ્ટુડન્ટ્સ. નિશ્ચાયકનું મૂલ્ય આપણે મેળવી લઈએ સ્ટુડન્ટ્સ એટલે આનો જવાબ આવી જશે. તો આથી જશે 1 × 6 - 1 5 +2 × -4 - 3 એટલે -7 +3 × 2 + 9 11 એટલે 5 -14 +33. ચાલો સ્ટુડન્ટ્સ આનું મૂલ્ય 33 ને 5 કેટલા થશે? 38. 38માંથી 14 બાદ કરીએ તો કેટલા મળશે? 24. સ્ટુડન્ટ્સ આ જવાબ. હવે સ્ટુડન્ટ્સ આ ટોપિકનું સૌથી અગત્યનું સૂત્ર, જો 3 સદિશ A, B અને C સમતલ્ય હોય તો તેમનો પેટી ગુણન સદિશ ત્રિગુણનનો જવાબ હંમેશા 0 આવે.
જો કોઈ પણ ત્રણ સદિશ સ્ટુડન્ટ્સ એ બી અને સી સમતલ્ય હોય તો એ ડોટ બી ક્રોસ સીનું મૂલ્ય સ્ટુડન્ટ્સ હંમેશા કેટલું આવે? 0. આ એક આપણું છેલ્લું સૂત્ર છે. તો ત્રણ સદિશો સમતલ્ય હોવાની શરત. હવે આપણને બીજો પ્રશ્ન એવો છે કે સાબિત કરો કે આપેલા ત્રણ સદિશ સમતલ્ય છે. સ્ટુડન્ટ્સ, મેં તમને હમણાં જ કીધું કે જો સદિશ એ બી અને સી સમતલ્ય હોય તો તેના પેટી ગુણનનો જવાબ સ્ટુડન્ટ્સ 0 આવે. સોરી, વેક્ટર એ સ્ટુડન્ટ્સ એના આપણે અદિશ ઘટકો લખીએ છીએ 1 - 2 3. પછી વેક્ટર બી ના અદિશ ઘટકો લખીએ છીએ -2 3 -4 અને વેક્ટર સી ના અદિશ ઘટકો 1 - 3 5. હવે આ સમતલ્ય હોય તો બોક્સ ઓફ ABC is equal to determinant 1 - 2 3 -2 3 -4 1 - 3 and 5 1 into ચાલો 15 plus 12 sorry 15 minus 12 plus 2 into minus 10 plus 4 minus 10 plus 4 એટલે minus 6 plus 3 into 6 minus 3 એટલે 3. તો 3 minus 12 plus 9 is equal to 0. તેથી વેક્ટર A, વેક્ટર B અને વેક્ટર C સમતલ્ય છે તેમ સાબિત થાય. હવે સ્ટુડન્ટ્સ, આનાથી સહેલું કશું જ ન હોય. આ સાવ સહેલો પ્રશ્ન છે. આપણા આ ટોપિકનું છેલ્લું સૂત્ર કે જો કોઈ પણ ત્રણ સદિશ એ બી અને સી સમતલ્ય હોય તો એનું પેટી ગુણન સદિશ ત્રિગુણનનું મૂલ્ય સ્ટુડન્ટ્સ કેટલું આવે? 0. હવે ત્રીજો પ્રશ્ન, જો આપેલા ત્રણ સદિશ સમતલ્ય હોય તો લેમ્ડા મેળવો. સમતલ્ય હોય એનો મતલબ એમ કે નિશ્ચયકનું મૂલ્ય 0 આપેલું છે સ્ટુડન્ટ્સ. ચાલો ત્રીજો પ્રશ્ન. ચાલો વેક્ટર આપણે લખીએ કે વેક્ટર એ ડોટ બી ક્રોસ સી ઇઝ ઇક્વલ ટુ 0. ભાઈ હું ડાયરેક્ટલી સ્ટુડન્ટ્સ નિશ્ચયકમાં ઘટકો લખીશ. વેક્ટર એ ના ઘટકો 1 - 1 1. પછી વેક્ટર બી ના ઘટકો સ્ટુડન્ટ્સ 3 1 2. વેક્ટર સી ના ઘટક 1 લેમ્બડા -3. હવે 1 into -3 -2 લેમ્બડા plus 1 into -9 -2 -11 1 into 3 લેમ્બડા -1. તો આ -3 -2 લેમ્બડા -11 plus 3 લેમ્બડા -1 is equal to 0. તો આ થઈ જશે 14 ને 15 3 લેમ્બડા is equal to 15 સ્ટુડન્ટ્સ. આ જવાબ. પછી આપણને એવું કીધું છે કે સદિશ એ બી અને સી આપેલા છે. એને આધારિત જો C1 અને C2 આપેલા હોય તો સદિશ એ બી અને સી સમતલ્ય બને તે માટે C3નું મૂલ્ય મેળવો. ઓકે સ્ટુડન્ટ્સ, આ પેટી ગુણનનો જ પ્રશ્ન છે. ચાલો આપણે આ જ રીતે ગણીએ. ચાલો પ્રશ્ન 4. આ બનશે નિશ્ચયક ઇઝ ઇક્વલ ટુ 0. એના ઘટક 1 1 1. પછી બીનો ઘટક ખાલી આ. C1 અને C2 ના મૂલ્ય સ્ટુડન્ટ્સ આપણને આપેલા છે.
C1 છે 1 અને C2 છે 2 અને આ C3. આનું સાદુરૂપ આપતા 1 into 0 minus 0 minus 1 into C3 plus 1 into 2 is equal to 0. तो minus C3 plus 2 is equal to 0. तो C3 is equal to 2. આ તો સ્ટુડન્ટ સાવ સહેલું છે. હવે બીજો ભાગ એ હોમવર્કમાં છોડું છું. C1 ઓકે ચાલો ગણી લઈએ. C2 -1 છે, C3 1 છે, તો સાબિત કરો કે C1ના કોઈ પણ કિંમત માટે A, B અને C સમતલ્ય થઈ શકે નહીં. ઓકે જોઈ લઈએ. ચાલો સ્ટુડન્ટ્સ આ બીજો ભાગ. C2 -1 ને C3 1. અને આ C. ચાલો આનું સાદુરૂપ આપતા 1 into 0 minus 1 into 1 અહીંયા C1 ની સાથે 0 પ્લસ 1 into minus 1. આનું સાદુરૂપ આપે તો આ થશે -1 બરાબર -2, જે ક્યારેય 0 થઈ શકે નહીં સ્ટુડન્ટ્સ. તો કોઈ પણ C1 બિલોંગ્સ ટુ R માટે આ સદિશ સમતલ્ય હોઈ શકે નહીં સ્ટુડન્ટ્સ. બીજા ભાગમાં એવું કીધું છે કે C1ના કોઈ પણ મૂલ્ય માટે અને C2 અને C3ના આપેલા મૂલ્ય માટે સ્ટુડન્ટ્સ આ સદિશ સમતલ્ય થઈ શકે નહીં. હવે સ્ટુડન્ટ્સ અહીંયા ધ્યાન આપો. પ્રશ્ન 5. સાબિત કરો કે આપેલા 4 બિંદુઓના સ્થાન સદિશ અથવા તો આપેલા 4 સ્થાન સદિશ ધરાવતા 4 બિંદુઓ સમતલ્ય છે. સ્ટુડન્ટ્સ 4 બિંદુઓ સમતલ્ય છે એવું સાબિત કરવું છે. એટલે કોઈ પણ એક સમતલમાં બિંદુઓ A, B, C અને D લઈ લઈએ આપણે સ્ટુડન્ટ્સ. અને આ 4 બિંદુઓ એક જ સમતલમાં આવેલા છે સ્ટુડન્ટ્સ એવું આપણે સાબિત કરવું છે. હવે આપણે ડાયરેક્ટલી બિંદુઓના અદિશ ઘટકો લખશું. ચાલો પહેલો પ્રશ્ન ઓકે પહેલું બિંદુ એ છે A 4, 8 અને 12. A into 4, 8 અને 12. બીજું બિંદુ B કૌંસમાં B બરાબર થશે 2, 4 અને 6. C કૌંસમાં થશે 3, 5, 4 અને D કૌંસમાં ચોથું બિંદુ થશે 5, 8, 5. હવે જ્યારે પણ સ્ટુડન્ટ્સ 4 બિંદુઓ સમતલ્ય છે સ્ટુડન્ટ્સ એ પ્રશ્ન આપણે ગણવાનો હોય સ્ટુડન્ટ્સ તો એક વસ્તુ ખાસ યાદ રાખો કે સમઉદ્ભવ સદિશ લેવા જરૂરી. વેક્ટર AB લઈએ, વેક્ટર AC લઈએ અને વેક્ટર AD લઈએ. બધાનું ઇનિશિયલ પોઈન્ટ સરખું હોવું જોઈએ. પછી કોઈ પણ 4માંથી કોઈ પણ એક બિંદુને ઇનિશિયલ પોઈન્ટ લેવાય. આપણે એ લેશું. તો વેક્ટર AC પહેલાં AB મેળવીએ પછી વેક્ટર AC અને પછી વેક્ટર AD. હવે વેક્ટર AB એટલે B - A, 2 - 4 એટલે -2 -4 અને -6. 2 - 4 એટલે -2, 4 - 8 એટલે -4, 6 - 12 એટલે -6. વેક્ટર AC એટલે C - A, 3 - 4 -1, 5 - 8 -3, 4 - 12 એટલે -8 અને AD 5 - 4 એટલે 1, 8 - 8 0, 5 - 12 એટલે -7. આનો પેટી ગુણ is equal to determinant row wise -2 -4 -6 -1 -3 -8 1 0 અને
-7 આનું મૂલ્ય આપણે 0 સાબિત કરવું છે. 3 -3 into -7 એટલે 21 plus 4 into 7 -8 એટલે +8 -6 into 0 -3 એટલે +3 તો આ થશે -42 આ 15 ચોકું 60 અને -18 સ્ટુડન્ટ્સ આ 0 થઈ ગયું -42 -18 એટલે -60 +60નું મૂલ્ય સ્ટુડન્ટ્સ કેટલું આવી ગયું 0. ટૂંકમાં સ્ટુડન્ટ્સ આપણે આનો પેટી ગુણન છે એ 0 સાબિત કરેલો છે, નિશ્ચયકનું મૂલ્ય 0. તો આની ઉપરથી સ્ટુડન્ટ્સ છેલ્લો સ્ટેપ હવે તમારે સ્વપ્રયત્ન લખવાનો છે કે તેથી એવું સાબિત થાય કે આપેલા બિંદુઓ A, B, C અને D કેવા છે સમતલ્ય. સ્ટુડન્ટ્સ છેલ્લો સ્ટેપ તમે સ્વપ્રયત્ન લખી જ શકો, એમાં કશું જ અઘરું નથી. છેલ્લો સ્ટેપ આવી રીતે લખવાનો છે કે આપેલા બિંદુઓ A, B, C અને D સમતલ્ય છે તેમ સાબિત થાય. હવે સ્ટુડન્ટ્સ આવો જ પ્રશ્ન છે એ પ્રશ્ન નંબર 6 છે. એમાં 4 બિંદુઓ A, B, C અને D સમતલ્ય હોય તો x ની કિંમત શોધો. આઈ થિંક સ્ટુડન્ટ્સ એ તમને હોમવર્કમાં આવડવું જોઈએ. પ્રશ્ન નંબર 5 પ્રમાણે પહેલાં સદિશ AB, AC અને AD મેળવો. એનો પેટી ગુણન 0 સ્વીકારવાનો છે કારણ કે આ 4 બિંદુઓ કેવા છે સમતલ્ય, એટલે નિશ્ચયકનું મૂલ્ય 0 લઈ અને xની કિંમત મેળવજો સ્ટુડન્ટ્સ. xનો જવાબ આવે છે 5. હવે સ્ટુડન્ટ્સ આ સ્વાધ્યાયનો સૌથી અગત્યનો દાખલો સ્ટુડન્ટ્સ દાખલા નંબર 7. જો A + B, B + C અને C + A સમતલ્ય હોય તો સાબિત કરો કે વેક્ટર A, B અને C સમતલ્ય છે. 3 સદિશ સમતલ્ય હોય સ્ટુડન્ટ્સ તો એનો પેટી ગુણન હંમેશા 0 હોય. હવે ધ્યાન આપજો સ્ટુડન્ટ્સ, આ પ્રશ્ન આપણે કઈ રીતે ગણીએ છીએ. છઠ્ઠો પ્રશ્ન સ્ટુડન્ટ્સ હોમવર્કમાં આપું છું એવી આશા રાખું કે 5મા પ્રશ્નની જેમ જ તમારે એ પ્રશ્ન ગણવાનો છે. છતાં કંઈ ડિફિકલ્ટી હોય સ્ટુડન્ટ્સ તો આપણે અહીંયા સોલ્વ કરશું. હવે આપણને એવું કીધું છે કે વેક્ટર A + B, B + C અને C + A સમતલ્ય છે. તો આ આપણને આપેલું છે સ્ટુડન્ટ્સ A + B, B + C અને C + A = 0. સ્ટુડન્ટ્સ આ આપણને આપેલું છે. હવે પેટી ગુણન એટલે પહેલો સદિશ ડોટ બીજા બેનો ક્રોસ ગુણાકાર. તો આની ઉપરથી લખશું A + B ડોટ B + C ક્રોસ C + A = 0. તેથી A + B ડોટ, હવે આનું સાદુરૂપ આપશું B × C વત્તા B × A વત્તા C × C વત્તા C × A = 0. ચાલો આટલું બધાને સમજણ. આ સ્ટુડન્ટ્સ આપણે અહીંનું સાદુરૂપ આપ્યું. હવે C × C = 0 વેક્ટર. આ તો બધાને સમજાય. એટલે હવે લખશું A + B ડોટ B × C વત્તા B × A વત્તા C × A = 0. હવે આ પછીનો સ્ટેપ સ્ટુડન્ટ્સ A ડોટ B × C, A ડોટ B × C વત્તા A ડોટ B × C વત્તા A ડોટ C × A વત્તા B ડોટ B × C વત્તા B ડોટ B × A વત્તા B ડોટ C × A
ઇઝ ઇક્વલ ટુ 0. હવે એક એક બોક્સ પ્રોડક્ટ આપણે કરતા જઈએ. તો આ થશે બોક્સ ઓફ એ બી સી. આ બોક્સ 0 થશે કારણ કે બોક્સ ઓફ એ બી એ બે સદિશ બોક્સમાં સમાન હોય તો બોક્સ 0. આ બોક્સ એ 0 થશે, આ બોક્સ એ 0 થશે અને આ બોક્સ એ 0 થશે. તો પછી વધશે BCA. હવે આપણે બોક્સ પ્રોડક્ટની સાયક્લિક પ્રોપર્ટી ચક્રીય ગુણધર્મ બોક્સ ઓફ ABC ઇઝ ઇક્વલ ટુ બોક્સ ઓફ BC. તો ટ્વાઇસ બોક્સ ઓફ ABC ઇઝ ઇક્વલ ટુ 0. તેથી બોક્સ ઓફ ABC ઇઝ ઇક્વલ ટુ 0 અને બોક્સ ઓફ ABC 0 હોય તો શું સાબિત થાય કે સદિશ A, B અને C કેવા છે સ્ટુડન્ટ્સ? સમતલ્ય. તો જો સ્ટુડન્ટ્સ કોઈ પણ ત્રણ સદિશનો બોક્સ પ્રોડક્ટ 0 હોય તો એ સદિશ છે એ કેવા થાય? સમતલ્ય. તેથી વેક્ટર A, વેક્ટર B સ્ટુડન્ટ્સ અને વેક્ટર C છે એ કેવા સાબિત થયા? સમતલ્ય સ્ટુડન્ટ્સ. તો આ સાથે સ્ટુડન્ટ્સ આપણો આ સ્વાધ્યાય પૂરો થયો છે. આમાં હવે કશું જ આપણે બાકી નથી. એક મેં તમને છઠ્ઠો દાખલો સ્ટુડન્ટ્સ હોમવર્કમાં આપેલો છે. આઈ થિંક સ્ટુડન્ટ્સ એ તમે 100% ગણી શકશો. એમાં તમને કોઈ તકલીફ પડશે નહીં સ્ટુડન્ટ્સ. તો આજનો આ ટોપિક સ્ટુડન્ટ્સ સદિશનું ત્રિગુણન, સ્કેલર ટ્રિપલ પ્રોડક્ટ ઓફ વેક્ટર અને આનું બીજું નામ છે સ્ટુડન્ટ્સ બોક્સ પ્રોડક્ટ. બોક્સ પ્રોડક્ટનું મૂલ્ય સ્ટુડન્ટ્સ હંમેશા કેવું હોય? અદિશ. એનું મૂલ્ય છે એ સ્કેલર કોન્સ્ટન્ટ. અને આ ટોપિકનો હજી એક અગત્યનો MCQ છે સ્ટુડન્ટ સમાંતર ફલક. જે સમાંતર ફલકની પાસેની ધાર વેક્ટર A, વેક્ટર B અને વેક્ટર C દ્વારા દર્શાવાય તો એ સમાંતર ફલકનું ઘનફળ બરાબર મેગ્નિટ્યુડ ઓફ બોક્સ ઓફ A, B એન્ડ C. કેમ મેગ્નિટ્યુડ લીધું સ્ટુડન્ટ્સ? બોક્સનું મૂલ્ય નિશ્ચાયકનું મૂલ્ય સ્ટુડન્ટ્સ ધન કે ઋણ આવી શકે પણ ઘનફળ ક્યારે ઋણ હોઈ શકે નહીં. આ સમાંતર ફલકના ઘનફળનો સ્ટુડન્ટ્સ એકેય દાખલો આપણી ટેક્સ્ટ બુકમાં આપેલ નથી પણ એ MCQ માટે સ્ટુડન્ટ્સ ખૂબ જ અગત્યનો ટોપિક છે. એટલે એ વસ્તુને આપણે લાઇટલી લઈ શકાય નહીં સ્ટુડન્ટ્સ. તો આ સાથે સ્ટુડન્ટ્સ હવે પ્રકરણ 10માં નવું કશું જ આપણે ભણવાનું રહેતું નથી સ્ટુડન્ટ્સ. તો હું એવી આશા રાખું કે આજનું સૂત્ર અને આજના જે અવલોકનો આપણે પેટી ગુણનના 7 અવલોકનો અને કોઈ પણ 3 સદિશ સમતલ્ય હોય તે માટેની શરત જોઈ સ્ટુડન્ટ્સ આ ટોપિકનું ફટાફટ અત્યારે તમે રિવિઝન કરી લેજો. તો આ સાથે સ્ટુડન્ટ્સ આપણો આ લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ સ્ટુડન્ટ્સ. વિશેષ સ્વાધ્યાય 10ના લેક્ચર 10ના દાખલા સ્ટુડન્ટ્સ આપણે આવતા લેક્ચરમાં લેશું. થેન્ક યુ સ્ટુડન્ટ્સ.